હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક સરસ સ્વાદિષ્ટ નાસ્તો વેજ ચીલા બનાવવા જઈ રહ્યા છે, જે મેં ઢોકળાના બેટરમાંથી બનાવ્યો છે. ઢોકળાના બેટરની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં શેર કરેલી છે. આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને તમે લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરો. આ ચીલા રાતના ડિનરમાં તમે ચટણી અને સોસ સાથે લઈ શકો છો અને સવારે બાળકોને નાસ્તામાં પણ ભરી શકો છો. આ વિડીયોને મેં ઘણો નાનો બનાવ્યો છે કે તમે ઓછા સમયમાં તેને સારી રીતે સમજી શકો. આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવશો.